વેલકમ મિત્રો, મારા YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જુનેશ શેખ. અત્યારે આપણે મારી YouTube ચેનલમાં ધોરણ 10 ગણિત વિષયમાં પ્રકરણ નંબર 6 ત્રિકોણનો અભ્યાસ કરી રહ્યા છે, જેમાં લાસ્ટ વિડિયોમાં આપણે સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેયને સમજવાનો પ્રયત્ન કર્યો હતો અને પ્રમેય આપણે સાબિત કર્યો હતો. હવે આગળ વધ્યા પ્રકરણ તરફ, તો હવે આજના વિડિયોમાં આપણે ઉદાહરણ નંબર 5 અને 7 શીખવાનું છે. એના પહેલાના 1-4 ઉદાહરણ અને ઉદાહરણ નંબર 6 વર્ષ 2020-21 માટે અભ્યાસક્રમમાંથી બાદ કરેલ હોવાથી આપણે ડાયરેક્ટ ઉદાહરણ નંબર 5 અને 7 જોઈશું. બંને ઉદાહરણ આમ જોવા જઈએ તો થોડાક ટ્રિક કરેલા છે, થોડુંક તમને આમાં સમજવું પડે એવું છે, બાકી છે સહેલા. તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા ઉદાહરણ નંબર 5 થી. ઉદાહરણ નંબર 5 છે, આપેલી આકૃતિનું નિરીક્ષણ કરો અને ખૂણો P શોધો. અહીંયા તમને બે આકૃતિ આપેલી છે, ત્રિકોણ ABC અને ત્રિકોણ RPQ આપેલા છે. હવે તમને એવું કીધું છે કે આ બંને આકૃતિનું નિરીક્ષણ કરો અને ખૂણો P, ખૂણો P એટલે કે અહીંયા આ જે ખૂણો દેખાઈ રહ્યો છે એ તમારે શોધવાનો. હવે આપણે ક્યારે શોધી શકીશું? આપણે હમણાં લાસ્ટ કયો ટોપિક ભણ્યા, સમપ્રમાણતાનો સમરૂપ ત્રિકોણો વિશેની વાત કરી હતી, તો આપણે ચેક કરવું પડશે કે આ બંને ત્રિકોણો સમરૂપ ત્રિકોણો છે કે નથી. એના માટે શું કરવું પડશે? તો અહીંયા બે જ ખૂણા આપેલા છે, તો એની બાજુઓના માપ આપેલા છે બંને ત્રિકોણમાં, તો આપણે જોઈશું બાજુના માપનો ગુણોત્તર સરખો છે કે નથી. તો હવે એ કઈ રીતે ચેક કરવાનું? અહીંયા જો આકૃતિ થોડીક ટ્વિસ્ટ કરીને તમને આપી છે. અહીંયા જો એબી આમ જોવા જઈએ તો એબી ને અનુરૂપ બાજુ કઈ થશે? આ થશે પીઆર. એસી ને અનુરૂપ બાજુ કઈ થશે? પીક્યુ. અને બીસી ને અનુરૂપ બાજુ કઈ થશે? પીક્યુ. હવે એ ક્યારે? કે જ્યારે બંને ત્રિકોણો સમરૂપ હશે ત્યારે. પણ આપણને હમણાં અહીંયા તો ખબર નથી કે સમરૂપ છે કે નથી. આકૃતિ થોડીક ફેરવીને આપી છે, આપણે ચેક કઈ રીતે કરીશું? તો જે પોઈન્ટ વાળા છે એ પોઈન્ટ વાળાનો ગુણોત્તર ચેક કરીશું, વર્ગમૂળ વાળાનો ગુણોત્તર ચેક કરીશું, અને એક આ જે સંખ્યાઓ છે એનો ગુણોત્તર ચેક કરીશું. તો સૌથી પહેલા 3.8 લઈએ, તો એ કઈ બાજુ છે? એબી. એના જોડે ત્રિકોણ પીક્યુઆની પોઈન્ટ વાળી બાજુ કઈ? આર ક્યુ. ચાલો એબી બરાબર કેટલા છે? 3.8 ભાગ્યા આરક્યુ બરાબર કેટલા છે? 7.6. હવે આ બંનેનો ભાગાકાર કરશો, 38 × 72 એટલે 1/2 જવાબ આવશે. ચાલો હવે આ વર્ગમૂળ વાળી બાજુ લઈએ, તો ત્રિકોણ એબીસી માં વર્ગમૂળ વાળી બાજુ કઈ છે? એસી. ભાગ્યા ત્રિકોણ પીક્યુઆર માં વર્ગમૂળ વાળી બાજુ કઈ છે? આરપી. તો એબી નું માપ છે 3 વર્ગમૂળમાં 3 ભાગ્યા 6 વર્ગમૂળમાં 3. વર્ગમૂળમાં 3 કેન્સલ, 3 × 2 6 એટલે કેટલા મળશે આપણને? 1/2 મળશે. હવે આગળ ત્રીજી બાજુ રહી, એટલે કે બીસી ભાગ્યા પીક્યુ. બીસી ભાગ્યા પીક્યુ, બીસી નું માપ છે 6, પીક્યુ નું માપ છે 12, 6 × 2 = 12 એટલે કેટલા થશે? 1/2. હવે અહીંયા તમે જોઈ શકો છો દરેક બાજુઓનો ગુણોત્તર આપણને કેટલો મળે છે? 1/2 એટલે કે કેવો છે? સરખો છે. તો બા પ્રમેય મુજબ શું થશે? આ બંને ત્રિકોણો સમરૂપ ત્રિકોણો થઈ ગયા. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર એ કેવા ત્રિકોણો થઈ જશે? સમરૂપ ત્રિકોણો થઈ જશે. કેમ થશે? કેમ કે અહીંયા જેના બાજુઓનો ગુણોત્તર છે, બાજુઓનો ગુણોત્તર કેવો છે? સરખો થાય છે. એટલે આપણે અહીંયા લખી શકીએ, માટે ત્રિકોણ એબીસી સમરૂપતાની નિશાની આવી છે, મેં તમને ઇન્ટ્રોડક્શન વાળા વિડીયોમાં સમજાવ્યું હતું, સમરૂપ છે ત્રિકોણ આર પી ક્યુ. ચાલો ક્લિયર આટલી વસ્તુ કે આ શાના આધારે આપણે કહી શકીએ છીએ? તો બા સમરૂપતાના આધારે આપણે કહી શકીએ છીએ કે બાજુઓનો ગુણોત્તર, ત્રણેય બાજુઓનો ગુણોત્તર, અનુરૂપ બાજુઓનો ગુણોત્તર જો સરખો હશે તો એ સમરૂપ ત્રિકોણો હશે. હવે આકૃતિ આ રીતે આકૃતિ રાખશો તો વાંધો નથી, પરંતુ હવે અહીંયા અનુરૂપ બાજુઓ ચેન્જ થઈ ગઈ. કેમ અનુરૂપ બાજુઓ ચેન્જ થઈ ગઈ? એબી અને આર ક્યુ સમપ્રમાણમાં છે, એટલે એબી એટલે કે આ બાજુ અને આર ક્યુ એટલે આ બાજુ કેવી થશે? સમરૂપ બાજુઓ થશે. એટલે ખૂણાઓમાં પણ ફેરફાર થશે. તમે અહીંયા આ રીતે જુઓ તો ખૂણો બી અને ખૂણો ક્યુ સમરૂપ થાય, પણ એવું નથી, કેમ કે અહીંયા જે બાજુઓનો ગુણોત્તર છે એ થોડોક અલગ છે. હવે એ જે બાજુઓનો ગુણોત્તર છે એ પ્રમાણે આપણે ત્રિકોણની રચના કરી લઈએ તો આપણને સહેલાઈ રહેશે. તો કઈ રીતે ત્રિકોણની રચના થશે? સિમ્પલ વસ્તુ છે, બે ત્રિકોણ દોરી લો, હું તમને સમજાવું છું આને કઈ રીતે લખીશું. બે ત્રિકોણ દોરી લઈએ. હવે સૌથી પહેલા જો એબી કોને અનુરૂપ છે? આર ક્યુ ને. તો અહીંયા લખ્યું એબી કોને અનુરૂપ? આર ક્યુ. તો અહીંયા લખ્યું આર ક્યુ.
एना पछी वात करे तो एसी एटले के अहींया एसी कोने अनुरूप छे आरपी ने अनुरूप छे अने बीसी अनुरूप कोने छे पीक्यू थई गया आकृति हवे शुं थशे हवे आ रीते खूणाओ सरखा थशे खूणो ए अने खूणो आर सरखा थशे खूणो बी अने खूणो क्यू सरखा थशे खूणो सी अने खूणो पी सरखा थशे चलो समझी गया आ रीते आकृति दोरी के जेथी तमने तकलीफ ना पड़े एटले हवे अहींया जो जो अनुरूप आ जो बे बन्ने आ त्रिकोणो समरूप त्रिकोणो होय तो मतलब एना त्रणे खूणाना माप सरखा थशे मैं तमने हमणां ज समजाव्युं हवे आपणे कयो खूणो शोधवो छे आ आकृति जो जे मैं फरीथी दोरी छे खूणो पी शोधवो छे तो अहींया त्रिकोण एबीसी मां त्रण खूणाना माप बे खूणाना माप आपेला छे खूणा ए अने खूणा बी नुं माप आपेलुं छे तो त्रण बे खूणाना माप आपेला होय तो त्रीजा खूणानुं माप आपणे शोधी शकीए छे तो जो हुं खूणा सी नुं माप लईश शोधीश तो ए ज खूणा पी नुं माप थशे केम के खूणो सी અને ખૂણો પી કેવા થયા અનુરૂપ ખૂણાઓ થયા એટલે જો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ આરપીક્યુ સમરૂપ ત્રિકોણ હોય તો ખૂણો સી બરાબર ખૂણો પી થશે સમજ પડે છે હું શું કહેવા માંગુ છું કેમ કે અનુરૂપ ખૂણાઓ છે અને સમરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ છે એટલે ખૂણો સી અને ખૂણો પી આ આકૃતિમાં જોઈએ તો ખૂણો સી અને આ ખૂણો જે પી છે એ બંને કેવા થશે સરખા થશે ક્લિયર થઈ ગયા આટલી વાત હવે ખૂણા સી નું માપ કઈ રીતે શોધવાનું તો આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય 180 અંશ થશે એટલે ત્રિકોણ એ બી સી માં ત્રણેય ખૂણાના માપ એટલે કે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલા થશે 180 અંશ હવે ખૂણા એ નું માપ કેટલું છે 80 અંશ ખૂણા બી નું માપ કેટલું છે 60 અંશ અને ખૂણા સી નું માપ આપણે શોધવાનું છે બરાબર 180 અંશ 80 વત્તા 60 કરશો તો કેટલા મળશે 140 અંશ બરાબર ખૂણો સી વત્તા ખૂણો સી બરાબર 180 અંશ ચાલો ખૂણા સી નું માપ શોધવું છે 140 બરાબર ની બીજી તરફ જશે તો શું થઈ જશે માઇનસ થઈ જશે 180 માંથી 140 બાદ કરે તો કેટલા રહેશે 40 અંશ એટલે ખૂણા સી નું માપ આપણને કેટલું મળે છે 40 અંશ મળે છે તો જો ખૂણા સી નું માપ હવે અહીંયા જો ખૂણો સી બરાબર ખૂણો શું છે પી અહીંયા લખીએ પરંતુ ખૂણો સી બરાબર ખૂણો પી તો ખૂણા સી નું જેટલું માપ હશે એટલું જ ખૂણા પી નું માપ હશે માટે ખૂણા પી નું માપ એંગલ પી ઇઝ ઇક્વલ ટુ કેટલા થશે 40 અંશ થશે જે આપણને ખૂણા પી નું માપ શોધવાનું કીધું હતું એ ખૂણા પી નું માપ આપણને મળી ગયું છે ખૂબ જ સિમ્પલ માત્ર તમને થોડોક ટ્વિસ્ટ કરીને પૂછ્યું હતું સમજી ગયા ચાલો આગળ ઉદાહરણ નંબર 7 જોઈએ ઉદાહરણ નંબર 7 છે 90 સેન્ટીમીટર ઊંચાઈ વાળી એક છોકરી વીજળીના થાંભલાના તળિયેથી 1.2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી દૂર જઈ રહી છે જો વીજળીનો ગોળો જમીનના સમતલથી 3.6 મીટર ઊંચે હોય તો 4 સેકન્ડ પછી તેના પડછાયની લંબાઈ શોધો એટલે છોકરીના પડછાયની લંબાઈ શોધો આ એની જે સંખ્યા છે એ ખૂબ જ કન્ફ્યુઝ કરે એવી છે ચોપડીમાં આકૃતિ આપેલી હતી પણ મેં અહીંયા પહેલાથી એટલે નથી દોરી કે જે આપ્યું છે એ પ્રમાણે આકૃતિ દોરતા જઈશું તો તમને ખ્યાલ આવશે હવે સૌથી પહેલા આપણે વીજળીનો થાંભલો દોરી લઈએ આ થયો વીજળીનો થાંભલો જેને આપણે એ બી નામ આપી દઈએ વીજળીના થાંભલાને શું નામ આપીશું આપણે એ બી અને એની ઊંચાઈ આપેલી છે તમને 90 સેન્ટીમીટર 90 સેન્ટીમીટરને મીટરમાં કન્વર્ટ કરવા પડશે તો 90 સેન્ટીમીટરને મીટરમાં કન્વર્ટ કરવા માટે આપણે શું કરીશું એનો કેટલા વડે ભાગાકાર કરીશું 100 વડે ભાગાકાર કરીશું એટલે કે 90 ભાગ્યા 100 કરીએ 0 0 કેન્સલ 9 ભાગ્યા 10 તો શું થશે 0.9 મીટર તો અહીંયા એબી ની ઊંચાઈ કેટલી થશે 0.9 મીટર સમજી ગયા મીટરમાં કેમ ફેરવ્યું છે એનું કારણ એ છે કે અહીંયા તમે જો ઝડપ તમને સામાં આપેલી છે મીટર પ્રતિ સેકન્ડમાં આપેલી છે એટલે આપણે આને મીટરમાં ફેરવવું પડશે હવે આગળ શું કીધું છે થાંભલાના તળિયેથી 1.2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી દૂર જઈ રહી છે છોકરી પહેલા અહીંયા ઊભી છે બિંદુ પી એ ત્યાંથી આમ એ 1.2 સેન્ટીમીટરની ઝડપે જઈ રહી છે જો વીજળીનો ગોળો જમીનના સમતલથી 3.6 મીટર ઊંચો હોય વીજળીનો ગોળો જમીનના સમતલથી 1.6 મીટર ઊંચો હોય હવે અહીંયા અમારી એક ભૂલ શું પડી કે અહીંયા થાંભલાની ઊંચાઈ 90 સેન્ટીમીટર નથી અહીંયા શું કીધું છે છોકરીની ઊંચાઈ આપેલી છે કોની આપેલી છે છોકરીની ઊંચાઈ કેટલી આપેલી છે 90 સેન્ટીમીટર હવે થાંભલાની ઊંચાઈ અહીંયા મળશે અહીંયા શું કીધું છે વીજળીનો ગોળો આ થાંભલાના ટોપ પર વીજળીનો ગોળો હોય અહીંયા એ પોઈન્ટ એ તો એ કેટલા મીટર સમતલ થી એટલે સમતલ એટલે જમીન થી કેટલા મીટર ઊંચો છે 3.6 મીટર એટલે એબી નું માપ કેટલું થશે 3.6 મીટર તો 4 સેકન્ડ પછી તેના પડછાયની લંબાઈ શોધો
એટલે જો છોકરી અહીંયા બી પોઈન્ટ થી 1.2 મીટર પ્રતિ સેકન્ડ ની ઝડપે આમ ગતિ કરે અને 4 સેકન્ડ ગતિ કર્યા પછી કેટલું અંતર કાપશે, એ અંતરે જ્યાં ઉભા રહ્યા પછી છોકરીના પડછાયો કેવો પડશે એની લંબાઈ શોધો. તો સૌથી પહેલા આપણે શું શોધવું પડશે કે છોકરીએ 4 સેકન્ડમાં અંતર કેટલું કાપ્યું. તો અંતર કાપવા ઝડપનું સૂત્ર શું છે, એના માટે તમારે ઝડપના સૂત્રનો ઉપયોગ કરવો પડે. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. આપણે શું શોધવું છે, અંતર શોધવું છે. કોનું અંતર શોધવું છે, છોકરીએ જે અંતર કાપ્યું એ. માની લો કે એ છોકરી બી પોઈન્ટ થી 1.2 મીટરની ઝડપે ગતિ કરવાની ચાલુ કરી અને 4 સેકન્ડ પછી અહીંયા આ પોઈન્ટે જ્યાં બિંદુ આપણે એને ડી નામ આપીએ, બિંદુ ડી પોઈન્ટ એને ઊભી રહી, તો એને આ બીડી એટલે કે બી થી ડી વચ્ચેનું અંતર એને કેટલું કાપ્યું હશે એ આપણે અત્યારે શોધી રહ્યા છે. તો અંતર બરાબર શું થશે, સમય બરાબરની બીજી તરફ થશે, એટલે ઝડપ ગુણ્યા સમય થશે. તો કેટલું અંતર કાપ્યું છે, ઝડપ કેટલી છે 1.2 અને અંતર કેટલું છે 4 સેકન્ડ, સમય કેટલો છે 4 સેકન્ડ. 1.2 ગુણ્યા 4 કરો તો 1248 અને 1.2 માં પોઈન્ટ હતો એટલે અહીંયા પણ પોઈન્ટ કરીશું. તો એને છોકરીએ 4 સેકન્ડમાં ઝડપ કેટલું કાપ્યું, અંતર કેટલી કાપ્યું 4.8 મીટર. એટલે બી થી ડી તરફ ગઈ અને ડી આવીને એના 4 સેકન્ડ પૂરા થયા એટલે બીડી નું અંતર કેટલું થશે 4.8 મીટર. હવે છોકરી અહીંયા આવીને ઊભી રહી, અહીંયા હું છોકરીનું અહીંયા સી નામ આપું, તો આ શું છે, આ સી ડી એ છોકરી ઉભેલી છે એટલે શું થયું, છોકરીની ઊંચાઈ થઈ. તો છોકરીની ઊંચાઈ આપણે હમણાં જ જોઈ કેટલી થાય 9.09 મીટર. હવે આ જે છોકરી ઉભી છે તો આ જે એ પોઈન્ટ પર જે બલ્બ છે, ગોળો છે, એના દ્વારા એનો પડછાયો પડે છે. અને માની લો કે એ પડછાયો આટલો પડછાયો પડે છે જ્યાં આપણે ઈ નામ આપીએ. તો તમને શું શોધવાનું કીધું છે, ડીઈ એટલે પડછાયાની લંબાઈ શોધવાની કીધી છે. હવે એના માટે મેં આકૃતિ હમણાં તમારી તમને સમક્ષ એટલા માટે દોરી કે તમને ખબર પડે. હવે આપણે શું કરીશું, એઈ જોઈન્ટ કરી દઈશું. શું કરી દઈશું, એઈને જોઈન્ટ કરી દઈશું. એટલે આ એક ત્રિકોણ બની ગયું, ત્રિકોણ એ બી ઈ. ફરીથી હું સમજાવી દઉં, એ બી એટલે કે થાંભલાની ઊંચાઈ 3.6 મીટર, બીડી બીડી એટલે કે છોકરીએ જે 1.2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે જે અંતર કાપ્યું એ, ડીઈ શું છે પડછાયો છે, અને સીડી એ શું છે છોકરીની ઊંચાઈ છે. હવે આ બધી વસ્તુ આપણે અહીંયા લખી શકીએ છીએ, લખી પણ લેવી જોઈએ. હું અહીંયા લખી લઉં કે ધારો કે એ બી થાંભલાની ઊંચાઈ છે, કેટલી આપણી થાંભલાની ઊંચાઈ એ બી બરાબર કેટલા મળે 3.6. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીડી, તો બીડી બરાબર શું છે, આપણે શું લીધું, એ છોકરીએ 4 સેકન્ડમાં કાપેલ અંતર કેટલું છે 4.8 મીટર. ત્યારબાદ આગળ વાત કરીએ તો સીડી, સીડી શું છે, એ છોકરીની ઊંચાઈ છે, તો છોકરીની ઊંચાઈ તમને અહીંયા 90 સેન્ટીમીટર આપેલી છે, એને આપણે જો મીટરમાં કન્વર્ટ કરવી હોય તો શું થશે 0.9 મીટર. હવે આપણે આ ડીઈ નું માપ શોધવું છે, કઈ રીતે શોધી લઈશું, તો માન ધારી લઈએ કે ધારો કે ડીઈ નું માપ એક્સ મીટર છે, એટલે આપણે ડીઈ બરાબર કેટલા લઈ લીધા, હવે અહીંયા એક્સ લઈ લીધા. હવે સૌથી પહેલા અહીંયા આપણને બે ત્રિકોણ દેખાય છે, એક પહેલું ત્રિકોણ ત્રિકોણ એ બીઈ અને બીજું ત્રિકોણ છે ત્રિકોણ હું અહીંયા સી બાર લખું એટલે તમને ખ્યાલ આવે, ત્રિકોણ સી ડીઈ. આ બે ત્રિકોણ છે, તો આપણે આ બે ત્રિકોણને પહેલા સમરૂપ સાબિત કરવા પડશે. કઈ રીતે સમરૂપ સાબિત કરીશું, તો જુઓ જે ખૂણો બી છે એ કાટખૂણો થશે. કેમ કાટખૂણો થશે, કે તમે વીજળીના થાંભલા જોયા હશે એ જમીનથી સમતલ હોય છે, સમતલ સમતલ જમીન ઉપર સીધા ગોઠવેલા એટલે લંબ હોય છે, લંબ હોય એટલે હંમેશા કાટખૂણો હોય, એટલે ખૂણો બી કેવો થશે, કાટખૂણો થશે. હવે એ જ રીતે અહીંયા જે ખૂણો ડી છે એ પણ કાટખૂણો થશે, કેમ કે છોકરી ઊભી રહેશે તો સીધી જ ઊભી રહેશે, એ જમીન સાથે લંબ છે એટલે ખૂણો ડી પણ કેવો થયો, કાટખૂણો થયો. અહીંયા લખી શકાય કાટખૂણા. ત્યારબાદ વાત કરીએ ખૂણા ઈ ની, તો ત્રિકોણ એબીઈ માં પણ ખૂણો ઈ છે અને ત્રિકોણ સીડીઈ માં પણ ખૂણો ઈ છે, તો આ એક જ ખૂણો છે એમ કહી શકાય, આ કેવો છે, એક જ ખૂણો છે. તો આ બે ખૂણા સરખા છે, તો આ બે ખૂણા સરખા છે એટલે શું થયું, ખૂખુ સરખો થાય બે ખૂણા, એટલે ખૂખુ પ્રમેય મુજબ શું થશે, ત્રિકોણ એ બી ઈ સમરૂપ છે ત્રિકોણ સી ડી ઈ. ચાલો આ બંને ત્રિકોણો સમરૂપ થઈ ગયા.
હવે આ બંને ત્રિકોણોની અલગ આકૃતિ દોરું તો તમને વધારે ખ્યાલ આવે. આ પહેલું ત્રિકોણ છે એ બી ઈ અને આ બીજું ત્રિકોણ છે સી ડી ઈ. હવે આ બંને ત્રિકોણો કેવા છે? સમરૂપ ત્રિકોણો છે. તેમની અનુરૂપ બાજુઓ કેવી હશે? તેમની અનુરૂપ બાજુઓ કેવી હશે? સરખી જ હશે ને, અરે સોરી સમપ્રમાણમાં હશે ને. હવે આપણે કોનું માપ શોધવાનું છે? ડી નું. તો આપણે પહેલા એ બી અને સી ડી નો ગુણોત્તર લઈ લઈએ. હવે આ સમરૂપ છે માટે એ બી ભાગ્યા સી ડી કોના જેટલું થશે? બીઈ ભાગ્યા ડીઈ જેટલું થશે. બીઈ ભાગ્યા ડી. ચાલો ક્લિયર થઈ ગયું આટલા સુધી કે એ બી ભાગ્યા સી ડી અને બીઈ ભાગ્યા ડી. હવે આમાં આપણે એમાં એમના માપ મૂકી એ બી. એ બી એટલે કે થાંભલાની ઊંચાઈ કેટલી છે? 3.6 મીટર. સી ડી એટલે છોકરીની ઊંચાઈ 0.9 મીટર. હવે બીઈ, બીઈ એટલે અહીંયાથી લઈને આ બી થી લઈને આખું માપ. પણ આપણા જોડે ખાલી બીડી નું માપ છે, ડીઈ નું માપ નથી. તો આપણે બીડી અહીંયા લખું છું. બીઈ બરાબર શું લખાય? બીડી વત્તા ડીઈ લખાય. બીડી વત્તા ડી. બીડી નું માપ કેટલું છે? 4.8 મીટર. અને ડીઈ નું માપ કેટલું છે? એક્સ. એટલે બીઈ નું માપ કેટલું થશે? 4.8 વત્તા એક્સ ભાગ્યા ડી. ડીઈ એટલે આપણે એક્સ ધાર્યો છે એના બરાબર. ડીઈ બરાબર એક્સ. અહીંયા આપણે લખીશું એક્સ. હવે 3.6 ભાગ્યા 0.9, તો 9 ચોક 36 થશે. પોઈન્ટ બંનેમાં છે એટલે કેન્સલ થઈ જશે. એટલે શું થશે? 4 મળશે. બંનેનો ભાગાકાર કેટલો મળશે આપણને? 4 બરાબર 4.8 વત્તા એક્સ ભાગ્યા એક્સ. આ એક્સ બરાબરની બીજી તરફ જશે તો ગુણાકારમાં જશે. તો 4x = 4.8 વત્તા એક્સ. હવે આ એક્સ ને બરાબરની આ તરફ લાવો તો પ્લસના શું થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે 4x - 4.8. 4x માંથી 1x બાદ કરે તો કેટલા રહેશે? 3x. 3x બરાબર કેટલા થશે? 4.8 થશે. હવે આપણે x ની કિંમત શોધવી છે તો 3 બરાબર ની બીજી તરફ જશે એટલે 4.8 ભાગ્યા શું થશે? 3 થશે. હવે 4.8 ને આપણે 3 વડે ભાગવો છે તો શું થશે? બંનેનો ભાગાકાર કરો. 16 તરી 48 અને એક પોઈન્ટ છે 4.8 માં, એટલે અહીંયા પણ આપણે પોઈન્ટ લખીશું 1.6. એટલે એક્સ ની કિંમત આપણને કેટલી મળી? 1.6. પણ એક્સ બરાબર શું છે? એક્સ બરાબર ડીઈ છે. તો ડીઈ બરાબર કેટલા થશે? હું અહીંયા લખું છું. માટે ડીઈ બરાબર કેટલા થશે? 1.6 મીટર. હવે ડીઈ શું છે? અહીંયા મેં લખ્યું છે પડછાયો છે. હવે આપણને પ્રશ્ન શું પૂછ્યો હતો? છોકરીના પડછાયાની લંબાઈ. તો અહીંયા લખી શકાય પડછાયાની લંબાઈ કેટલી થશે? 1.6 મીટર. દાખલો સરળ છે, તમને સંખ્યા સમજતા આવડવી જોઈએ. દાખલામાં સંખ્યા એવી કન્ફ્યુઝ કરે એવું મૂકેલી છે એટલે તમે કન્ફ્યુઝ થઈ ગયા છો. તો મિત્રો આજના વિડીયો માટે આટલું જ હતું. મેં તમને ઉદાહરણ નંબર 5 અને 7 સમજાવ્યો છે. આશા રાખું છું કે તમારી સમજમાં આવી ગયો છે. જો તમને મારું આ વિડીયો પસંદ આવ્યું હોય તો લાઈક કરો. જો મારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લો. સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરો જેથી મારી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તદુપરાંત ધોરણ 10 ગણિત અને વિજ્ઞાન વિષયના અત્યાર સુધી મારી ચેનલમાં જેટલા પણ ચેપ્ટર કમ્પ્લીટ થયા છે દરેક ચેપ્ટરની પ્લેલિસ્ટ મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. અને પ્રકરણ નંબર 6 ત્રિકોણના અગાઉના વિડીયો જોવાના બાકી હોય તો એ તમામ વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. થેન્ક યુ.